મહાપુરુષોના ચરિત્રો ચિત્તને નિર્મલ બનાવે છે, આપનું ધ્યેય પાકું કરે છે, જોઈતું પ્રેરણા બળ પ્રાપ્ત થાય છે. લાસ્ટ યર જ વિનોબાજી સંબંધી થોડો મારો અભ્યાસ થયો હતો, તો એના આધારે સપ્ટેમ્બરમાં જ્યારે હાર્ટ એટેક આવ્યો ત્યારે ડૉક્ટરોએ કહ્યું કે હવે 24 કલાક પણ ક્રિટિકલ છે. ત્યારે વિનોબાજી એમ બોલ્યા હતા કે તમે ફિકર કરશોમાં મેં ભગવાન મહાવીરને વિનંતી કરી છે કે તમે જે દિવસે દેહ છોડ્યો, નિર્વાણ પામ્યા, એ દિવસે મારો દેહ છૂટે અને એક્ઝેક્ટલી દિવાળીની રાત્રિ, દિવાળીના દિવસે 9:30 વાગ્યાનો સમય કીધો. 15મી નવેમ્બરે દિવાળી હતી. આપણે હમણાં જ નવપદની આરાધના કરી, યથાશક્તિ, કોઈ સ્વાધ્યાયથી, કોઈ તપથી, આયમ બિલ કરીને, કોઈને વિશેષ અનુષ્ઠાન કરીને. તો એમાં 5 દિવસ પછી દર્શન પદની આરાધના હતી, શ્રદ્ધાની આરાધના હતી. અને વિનોબાજીના જીવનમાં આપણે આ શ્રદ્ધાનું બળ કેવું હતું કે એમને મહાવીર પ્રભુના દેહ વિલય એટલે કે નિર્વાણના દિવસે દેહ છોડવો હતો અને ત્યારે છૂટ્યો. એટલે શ્રદ્ધાનું બળ કેટલું જબરદસ્ત છે. ખાલી માર્ગદર્શન નહીં, પણ એ માર્ગમાં સુસ્થિત રહેવામાં, સિન્સિયર રહેવામાં, ડિટર્મિનેશન ને ડિવોશન સાથે રહેવામાં, perseverance જોઈએ. See, once upon a time we were lost. We had no direction in life. સદગુરુ મળ્યા, સદગુરુએ હાથ ઝાલ્યો, દિશા બતાડી, આજ્ઞાઓ આપીને જીવનને બરાબર એ તરફ વાળ્યું. એક સુંદર જીવનની શરૂઆત થઈ. થોડા ટાઈમ સુધી સારું ચાલ્યું. એન્ડ ધેન વી અગેન સ્ટાર્ટેડ સ્લીપિંગ into pleasures, power, position. પાછી શિથિલતા આવવા લાગી. અને તેથી જ પરમ કૃપાળદેવને કહેવું પડ્યું, જો ઈચ્છો પરમાર્થ તો કરો સત્ય પુરુષાર્થ. પહેલાં તો પરમાર્થનું ભાન જ નહોતું, હવે તો ભાન થયું, જ્ઞાન થયું, એ દિશામાં વળ્યા બી ખરા. અને થોડા ટાઈમમાં પાછી શિથિલતા આવવા માંડી. ધીમે ધીમે આપણા અનુષ્ઠાનો વીક થતા ગયા, મિકેનિકલ થતા ગયા. આપણા સંસારી પ્રસંગો અને પ્રકારોમાં જે જબરજસ્ત બ્રેક લગાવી હતી સદગુરુ મળ્યા ત્યારે, એમાંથી થોડી પાછી એમાં બી શિથિલતા આવવા લાગી. એટલે પ્રભુને લખવું પડ્યું કે જો ઈચ્છો પરમાર્થ તો, હવે જો તમે સમજ્યા હો કે જીવનનું ધ્યેય શું હોવું જોઈએ, અને જો તમે ઈચ્છતા હો તો ભવસ્થિતિ આદિ નામ લઈ છેદો નહીં આત્માર્થ. હવે નાના નાના લૂપ હોલ્સ ને એક્સક્યુઝીસ ને એ બધાને આગળ કરી અને તમારો સત્ય પુરુષાર્થ અટકવો ન જોઈએ. કેટલી સુંદર રીતે આત્મસિદ્ધિ શાસ્ત્રમાં આ ગાથા ગૂંથી છે, અને એમાં બી ઉપસંહાર વિભાગમાં મૂકી છે. જ્યારે શિષ્યને બધું જ ભાન પડી ગયું છે, સાચું શું છે, ખોટું શું છે, ગુરુની આજ્ઞા શું છે, શું કરવા યોગ્ય છે, શું કરવા યોગ્ય નથી, અને છતાં શિથિલતા આવી જાય તો એની પ્રેરણા માટે આ છે. દરેક ધાર્મિક અનુષ્ઠાન બહુ આપણી અંતરંગ ધારા સાથે સંબંધ ધરાવે છે. બહારમાં કર્તવ્યોમાં આપણે
જેમ સદગુરુના લક્ષણમાં વિચરે ઉદય પ્રયોગ છે. બહારના આચરણમાં આપણે ઘણા ઘણા બંધાયેલા છે, પણ આપણી અંતરની ધારામાં તો આપણે સદા એન્ડ વી આર રિસ્પોન્સિબલ. We are responsible for every thought and every emotion in us. એટલે મેં બપોરના થોડી 10 મિનિટ વાત કરી હતી. મેં કીધું સિન્સિયરિટી, પેશન એન્ડ સિન્સિયરિટી બે બહુ મહત્ત્વની ચીજ છે. આઇન્સ્ટાઈનનું દ્રષ્ટાંત આપીને કીધેલું કે એને એમ કીધું, ઇફ આઈ વુડ હેવ બીન અ સ્વીપર, ઝાડુવાલો, I would have been the best sweeper in the world. Passion to be the best. કેટલી મહત્વની ઘટના છે. Live a life of urgency every day. No pessimism, no negativity, no નિરાશા, અને એની સામે no anxiety and restlessness પણ. એન્ઝાયટીને શું કહેવાય ગુજરાત? હા, ચિંતા તો વરી માટે કહેવાશે. પણ ઓકે, એન્ઝાયટી યુ અન્ડરસ્ટેન્ડ, બરાબર? તો ડોન્ટ લીવ અ લાઈફ ઓફ નિરાશા, એન્ઝાયટી, રેસ્ટલેસનેસ, બટ લીવ અ લાઈફ ઓફ અર્જન્સી. તો જ તમારી અંદર એ પેશન નીકળશે, જે સંવેગ તમને તમારા ધ્યેય સુધી પહોંચાડશે. કોઈ પણ ચીજ, જેમ કેટલી સુંદર પ્રાર્થના વિનુબાજી કરે કે આજનું મારું કામ થઈ ગયું છે, સો આઈ એમ રેડી, અને જો કાલ મને મળશે તો વિશેષ સેવા કરીશ. આ કેટલું સુંદર બેલેન્સ છે. થાકી નથી ગયા, નેગેટિવ નથી થઈ ગયા, રિટાયર નથી થતા, કર્મયોગી છે. ઇટ ઇઝ આર રિસ્પોન્સિબિલિટી. Life is not going to give you anything. You have to give life everything. Happiness, peace, liberation. Don't wait for life to give you anything. Life will never give you happiness. You have to add happiness to life by your Swapurusharth, Satya Purusharth, Swapurusharth. So do it. Don't waste your days. Don't wait for satsangs to resume. Just put your fullest, give your full energy થી, full enthusiasm થી તમારા દરેક કાર્યને બેસ્ટ બનાવી દો. સવારથી ઉઠો અને જે બી આવે, આજે સેવા હોય કે સેવા ન હોય ને સ્વાધ્યાય હોય, પણ બેસ્ટ બનવું જોઈએ. ડોન્ટ વેટ ફોર સત્સંગ્સ વિલ નોટ ડુ, યુ હેવ ટુ ડુ. સત્સંગ વિલ નોટ ડુ, યુ હેવ ટુ ડુ. સત્સંગને બધું ચાલશે, પછી તો ઠંડુ થઈ જશે, કારણ કે પછી પ્રોગ્રામમાં જ રહેવાનું. 10 વાગ્યા, 11 વાગ્યા, 1 વાગ્યા, 2 વાગ્યા, હમણાં તમે પૂરા તમારી સાથે રહી શકો ને પૂરું આપી શકો. યુ ગીવ યોર બેસ્ટ એન્ડ ધ બેસ્ટ વિલ કમ ટુ યુ. બધા સ્વસ્થ રહેજો, ખૂબ ખૂબ પ્રભુમય રહેજો. અને સાધનાના દિવસોમાં કોઈ ગેપ પડ્યો નથી, આપણી ભક્તિના દિવસોમાં કોઈ ગેપ પડ્યો નથી. ખાલી શબ્દની આપ લેમાં થોડો ગેપ પડ્યો છે. પણ ખૂબ પોતાની સાથે રહેજો, ખૂબ જાગૃત રહેજો, ખૂબ આનંદ માનજો. અને તમે શરીરથી ને મનથી સ્વસ્થ રહેશો તો અન્યની પણ કરુણા માટે તમારી અંદર એક સ્પેસ ડેવલપ થશે. જેટલું બને એટલું, હમણાં ભલે ફિઝિકલી ન થાય, પણ પ્રાર્થના રૂપે પણ સૌને માટે મૈત્રી ભાવજો અને સ્વસ્થ રહેજો.